રાજ્યમાં તાજેતરમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતોના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું છે। આ મામલે મુખ્યમંત્રીએ તાત્કાલિક ઉચ્ચસ્તરીય બેઠક યોજી તંત્રને સર્વે કરી સહાય ચૂકવવા નિર્દેશ કર્યો છે। તેમણે કહ્યું કે કમોસમી વરસાદે નુકસાન કરાવ્યું પણ સરકાર સાથમાં અડગ છે। બીજી બાજુ નાયબ મુખ્યમંત્રી હરસંઘવી પોતે ઓલપાડના સેલુત અને દિહેણ ગામની સીમમાં પહોંચ્યા હતા। પ્રોટોકોલને નેવે મૂકી તેઓ ખેડૂતોની જેમ બૂટ ચંપલ વગર ખેતરમાં ઉતર્યા। તેમણે પોતાના હાથે ડાંગરનો પાક લઈ નમી ગયેલા પાકનું નિરીક્ષણ કર્યું। આ મુલાકાત દ્વારા સરકારે ખેડૂતોની વેદના અને નુકસાનીની ગંભીરતા સમજી હોવાનો સંદેશ